નમસ્કાર મિત્રો. તો આ ઝરમર વરસાદની અંદર ચોમાસાની અંદર અને પ્રકૃતિ છે એ સોળે કળાએ ખીલી, ત્યારે ધ્રુવ ભટ્ટની એક ખૂબ સરસ મજાની રચના કે ચોમાસું ગાજે છે રાનમાં, વાળ પર સૂતેલી સઘળી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. ઊંચેથી આર પાર સરતું આકાશ હવે ઉતરતું થાશે મેદાનમાં, ભીંજાતા વાયરામાં વહેશે સંદેશો કે ચોમાસું ધારદાર બેઠું. કાલ સુધી રહેતા હતા આપણે, કાલથી તો વાછંટો રહેશે મકાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. આપણને થાય એવું વાદળને થાય, આપણને થાય એવું વાદળને થાય, એવું ઝરણાને થાય એવું ઘાસને, આવી ઘટનામાં જે ડુંગરને થાય એવી દળદળતા ગામને, તમને એ થાય ચાલ ટહુકોને થઈ જાઓ અને ઝાડ તરે કે ગહેકું રે પાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. તો આવી ધ્રુવ ભટ્ટની ખૂબ સરસ મજાની રચના ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. તો આ પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે અને પક્ષીઓ છે એ પણ આનંદિત થઈ અને કલરવ કરે છે, અને ખૂબ સરસ મજાનું જે વાતાવરણ હોય છે સવાર અને ખાસ કરીને જંગલની અંદર હોય છે. તો ખૂબ સરસ મજાની રચના વારંવાર માણવા જેવી છે. તમે પણ એકવાર માણજો. જય શ્રી કૃષ્ણ.